સાત વાગ્યાના સાહિત્યમાં આજે મારા બહુ ગમતા સાહિત્યકાર સિતાંશુ યશિશચંદ્ર સિતાંશુ ભાઈનું આ પુસ્તક બહુ જ જૂનું પુસ્તક છે મારા પિતાનું પુસ્તક છે કે જે મારી પાસે છે વર્ષોથી આર આર પ્રિન્ટિંગ છે અને આ મને લાગે છે કે છપાયું હશે આથી લગભગ આ આવૃત્તિ જ કદાચ એક વર્ષ જૂની હશે એવું હું સમજું છું કારણ કે કાગળ પણ એ જ રીતે પીળો પડી ગયો છે સાવ અને ેટ્સ દેટ્સ ધ બુક તમે આમ સેલ્ફી છે એટલે તમને ઊંધું દેખાય છે પણ આખું આમ જટાયુ ચિતરેલું છે અહીંયા અને આ પુસ્તકનું નામ પણ છે જટાયુ અને એમાંથી એમની જટાયુ નામની કવિતા આજે તમારા માટે વાંચવાની છું નેશનલ સ્કૂલ ઓફ ડ્રામામાં મારા એડમિશન માટે જ્યારે હું જવાની હતી અને એની એક્ઝામ વખતે મેં જટાયુ આ પ્રિપેર કરી હતી ને પછી આખી પરફોર્મ કરી હતી હવે આટલા વર્ષે હું જ્યારે વાંચું છું ત્યારે મને મોડે તો યાદ નથી સો આઈ એમ જસ્ટ ગોન ટુ રીડ ઇટ ફોર યુ જટાયુ આપણે રામાયણમાંથી જાણીએ છીએ એટલે આપણને બધાને ખબર છે રાઈટ કે જટાયુ કોણ છે ગ્રેટ એ ગીધની વાત છે નગર અયોધ્યા ઉત્તરે ને દક્ષણ નગરી લંક નગર અયોધ્યા ઉત્તરે ને દક્ષણ નગરી લંક વચ્ચે સદસદ જ્યોત વિહોણું વન પથરાયું રંક વચ્ચે સદ સદ જ્યોત વિહોણું વન પથરાયું રંક ધવલ ધર્મ જ્યોતિ અધર્મનો જ્યોતિ રાતો છોડ ધવલ ધર્મ જ્યોતિ એટલે કે સફેદ અધર્મનો જ્યોતિ રાતો ચોળ વનમાં લીલો અંધકાર વનવાસી ખાંખાખોળ શબર વાંદરા રીંછ હંસ વળી હરણ સાપ ખિસકોલા શુક પોપટ સસલા શિયાળ વરુ મોર વાઘને હોલા વનનો લીલો અંધકાર જેમ કહે તેમ સૌ કરે વનનો લીલો અંધકાર જેમ કહે તેમ સૌ કરે ચરે ફરે રતી કરે ગર્ભને ધરે અવતરે મરે દર્પણ સમજલ હોય તોય નવ કોઈ જુએ નિજ મુખ બસ તરસ લાગતા અનુભવે પાણી પીધાનું સુખ જેમ આવે તેમ જીવ્યા કરે કંઈ વધુ ન જાણે રંક જેમ આવે તેમ જીવ્યા કરે કંઈ વધુ ન જાણે રંક ક્યાં ઉપર અયોધ્યા ઉત્તરે ક્યાં દૂર દખણે લંક વનમાં વિવિધ વનસ્પતિ એની નોખી નોખી મજા વનમાં વિવિધ વનસ્પતિ મધ પતંગિયાની ગોત પોપટ શોધે મરચીને મધ પતંગિયાની ગોત આંબો આપે કેરી દેહની ડાળો ફરતી મોત આંબો આપે કેરી દેહની ડાળો ફરતી મોત કેરી ચાખે કોકિલા અને જય ઘટા સંતાય કેરી ચાખે કોકિલા ને જય ઘટા સંતાય મૃત્યુ ફળના ભોગી ગીધો બપોરમાં દેખાય મૃત્યુ ફળના ભોગી ગીધો બપોર માં દેખાય જુઓ તો જાણે વગર વિચારે બેઠા રહે બહુ કાળ જુઓ તો જાણે વગર વિચારે બેઠા રહે બહુ કાળ જીવન મરણ વચ્ચેની રેખાની પકડીને ડાળ જીવન મરણ વચ્ચેની રેખાની પકડીને ડાળ ડોક ફરે ડાબી જમણી પણ જેમની જેમ કાય ડોક ફરે ડાબી જમણી પણ એમની એમ જ કાય એક ને બીજી બાજુ વચ્ચે ભેદ નહીં પકડાય જેમના ભારે ખમદેહોને માંડ વાયુ જેમના ભારે ખમ દેહોને માંડ ઉચકે વાયુ એવા ગિદ્ધોની વચ્ચે એક ગિદ્ધ છે નામ જટાયું એવા ગિદ્ધોની વચ્ચે એક ગિદ્ધ છે નામ જટાયું આમ તો બીજું કંઈ નહીં પણ એને બહુ ઉડવાની ટેવ આમ તો બીજું કંઈ નહીં પણ એને બહુ ઉડવાની ટેવ પહોંચ ચડ્યો ના ચડ્યો જટાયું ચડ્યો જુઓ તતખે ઊંચે ઊંચે જાય ને આઘે આઘે જુએ વનમાં વાયુ વચ્ચે એને થયા કરે કઈ મનમાં ઊની ઊની હવાને જાણે હુંફાળીએ કલતા કરતા કિશોર પંખી એ ઉડે ને એને વિચાર આવે ભલતા ઊની ઊની હવાને જાણે હુંફાળીએ કલતા કરતા કિશોર પંખી એ ઉડે ને એને વિચાર આવે ભલતા વિચાર આવે અવનવા એ ગોળ ગોળ મૂંઝાય વિચાર આવે અવનવા એ ગોળ ગોળ મૂંઝાય ને એની ઊની ઊની એકલતામાં ચડતો જાય જ જે ગિદ્ધ છે એની આમે ઝીણી આંખ જન્મથી જ જે ગિદ્ધ છે એની આમે ઝીણી આંખ એમાં પાછી ઉમેરાય આ સતપત કરતી પાંખ એમાં પાછી ઉમેરાય આ સતપત કરતી પાંખ માતા પૂછે બાપુને આનું શું થશે તમે કેવ માતા પૂછે બાપુને આનું શું થશે તમે કેવ આમ તો બીજું કંઈ નહીં પણ આને બહુ ઉડવાની ટેવ આમ તો બીજું કાંઈ નહીં પણ આને બહુ ઉડવાની ટેવ ઉડતા ઉડતા વર્ષો વીત્યા ને હજી ઉડે ખગ ઉડતા ઉડતા વર્ષો વીત્યા ને હજી ઉડે ખગ પણ ભોળું છે પંખીડું ને આ વંતો છે મોટો ઠગ પણ ભોળું છે એ પંખીડું ને આ વન તો છે મોટો ઠગ અધરા અધરાધરમાં જાય જટાયું સહજ ભાવથી સાવ માં જાય જટાયું સહજ ભાવથી સાવ જુએ તો નીચે વધે જાય છે વનનો પણ ઘેરાવ હાથવા ઊંચો ઉડે જટાયું તો વાંસવા ઠેકે વન હાથવા ઊંચો ઉડે જટાયું તો વાંસવા ઠેકે વન તુલસી તગર તમાલ તાલ તરુ જોજન ના જોજન તુલસી તગર તમાલ તાલ તરુ જોજન ના જોજન ને એ ઠીક છે વન તો છે આ ભોળિયા ભાઈની માં ને એ ઠીક છે વન તો છે આ ભોળિયા ભાઈની માં લીલો છમ અંધાર જે દેખાડે તે દેખીએ ભા લીલો છમ અંધાર જે દેખાડે તે દેખીએ ભા હસી ખુશીને રહો ને ભૂલી જતા ન પેલી શરત હસી ખુશીને રહો ને ભૂલી જતા ન પેલી શરત કે વનના વાસી વનના છેડા પાર દેખના મત કે વનના વાસી વનના છેડા પાર દેખના મત એક વખત વર્ષો પછી પ્રૌઢ જટાયુ મુખી એક વખત વર્ષો પછી પ્રૌઢ જટાયુ મુખી કેવળ ગજ કેસરી શબના ભોજન જમનારો સુખી કેવળ ગજ કેસરી શબના ભોજન જમનારો સુખી વન વચ્ચે મધ્યાહન મૃગ શૃગાલ શબ દેખાય તો એ નાનમતો તો ભૂખ ધકેલે ઉડ્યો ઊંચે ને એણે જોયું ચોગરદમ વન શિયાળ સસલે ભર્યું ભાદર્યું પણ એને લાગ્યું ખાલી ખમ એ ખાલી પાની ઢીંક વાગી એ થથરી ઉઠ્યો થરથર વન નાના કહેતું રહ્યું જટાયું અવશ્ય ચારે કોર તુલસી તગર તમાલ ને તાલ સૌ નાના નાના મરણ ભર્યા એને લાગ્યા સાવ બેહાલ અને એ જ અસાવધ પડે એણે લીધા ક્યાં હવાના કેડા કે ફક્ત એક જ વીંજી પાહો ને જટાયું એ દીઠા વનના છેડા નગર અયોધ્યા ઉત્તરે ને દક્ષણ નગરી લંક બે સામટા આવ્યા જોતો રહ્યો જટાયું રંક પણ તો એણે કહ્યું કે જે તે થયું છે કેવળ બહાર પણ ત્યાં જ તો પીંછે પીંછે ફૂટ્યો બે નગરનો ભાર નમી પડ્યો એ ભાર નીચે ને વનવાસીએ રાંક જાણી ચૂક્યો પોતાનો એક નામ વિનાનો વાંક દહમોહ ભુવન ભયંકર ત્રિભુવન સુંદર સીતારામ નિર્બળ ગિધને લાગ્યું એનું અશક્ય જેવું કામ ઊંચા પવનો વચ્ચે ઉડતો હતો હાફળો હજી ત્યાં તો સોના મૃગ રાઘવ હે લક્ષ્મણ રેખા સ્વાંગ ને સજી રાવણ આવ્યો સીતા ઉંચક્યા દોડ્યો ને ગિધ તુરંત એક યુદ્ધે મચ્યો એક યુદ્ધે મચ્યો એક યુદ્ધે મચ્યો હા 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 હાર્યો જીવનનો હવે ઢૂંકડો અંત દખણ વાળો દૂર અલોપ હે તું ઉત્તર વાળા અલોપ હે તું ઉત્તર વાળા દયા જાણી કઈ ગિદ્ધ આવ્યા છે અંધારાને લઈ પણ હું શું બોલું શું તે એમને નથી સમજાતું કઈ ઝટકર ઝટકર રાઘવા હવે મને મૌનનો કેફ ચડે આ વાચા ચાલે એટલામાં મારે તને કંઈ કહેવાનું છે તું તો સમયનો સ્વામી છે ક્યારેક આવવાનો એ સહી પણ હું તો વનેચર મૃત્યુ છું હવે જાજું ટકીશ નહીં હવે તરણા વાગે છે તલવાર થઈ મારા બહુ દુખે છે ઘા આ કેડા વિનાના વનથી કેટલું છેટું હશે અયોધ્યા આ સમજુ વન વચ્ચે શું મારે મરવાનું છે આમ નથી દશાનન દક્ષિણે અને ઉત્તરમાં નથી રામ ઓગણીસો છોતેર જાન્યુઆરીમાં સિતાંશુભાઈએ લખેલી જટાયું આજે સાત વાગ્યાના સાહિત્યમાં મારી એટલે કે દેવકીની સાથે